નમસ્કાર. આયુ પ્રબુદ્ધતા દ્વારા આયોજિત પોડકાસ્ટ વાઇસ વુમનહુડ હિલિંગ મેનોપોઝ નેચરલીમાં હું તમારા બધાનું સ્વાગત કરું છું. હું છું વૈદ્ય પૂજા ત્રિવેદી અને મારી સાથે છે વૈદ્ય દીપા મહેતા મેમ. મેમ છેલ્લા 20 વર્ષથી વધારે સમયથી આયુર્વેદ પ્રેક્ટિસ કરે છે, જેમાં છેલ્લા કેટલાક સમયથી વુમન હેલ્થ અને મેનોપોઝ એક્સપર્ટ તરીકે વધારે કામ કરે છે. અને મેમ મેનોપોઝ આયુ કેરના ફાઉન્ડર પણ છે. વેલકમ મેમ, થેન્ક્સ ફોર કમિંગ ટુડે. તો હમણાં જ મારી એક ફ્રેન્ડ સાથે મારી વાત થતી હતી. એ વાત વચ્ચે એણે એનું ટેન્શન શેર કર્યું કે એના મધરનો નેચર હમણાં બહુ જ બદલાઈ ગયેલો લાગ્યો. હંમેશા થાકેલા રહે, ઇરિટેટેડ રહે, ચીડિયા રહે, નાની નાની વાતોમાં ગુસ્સો કરી દે અને બીજી પણ કમ્પ્લેન્ટ્સ કરે, જેમ કે મને જોઈન્ટ પેન થાય છે, રાત્રે સરખી રીતે ઊંઘ નથી આવતી, એવી બધી કમ્પ્લેન. એ કહેતી હતી કે સમજાતું નથી કે મારે કોને કન્સલ્ટ કરવું જોઈએ એમ. અને જ્યારે પણ એના મધરને એવું કહે કે એનું ફેમિલી ઇન્સિસ્ટ કરે તો એ ના પાડી દે કે મારે કોઈ ડૉક્ટરને મળવું નથી. એક્ઝેક્ટલી આ બધા મેનોપોઝના જ સિમ્ટમ્સ છે. હા પૂજા, આને આપણે મેનોપોઝ જ કહી શકાય. અને મેનોપોઝની આગળની અવસ્થા જેમ કે પેરીમેનોપોઝ, પ્રીમેનોપોઝ, એમાંના તબક્કાઓમાંથી આ પસાર થઈ રહ્યા છે તારા ફ્રેન્ડના મમ્મી, એવું આપણે કહી શકાય. અત્યારના સમયની અંદર જોઈએ તો આપણા સમાજની અંદર ઘણી બધી સ્ત્રીઓ છે જે આ તબક્કામાંથી પસાર થઈ રહી છે અને આ બધી તકલીફોનો ભોગ બની રહી છે, પણ છતાં એ લોકો આ વસ્તુ શેર નથી કરતા. તો મારું એવું માનવું છે કે આપણે આના વિશે ખુલીને વાત કરવી જોઈએ. કેમ? કારણ કે સપોર્ટ અને કેર એ જ મેનોપોઝની એક સાચી ટ્રીટમેન્ટ છે અને આયુર્વેદની સાથે મળી અને આપણે આને આજે સમજીએ. મેનોપોઝ નોર્મલ છે કે કેમ? મેનોપોઝ એક નોર્મલ ફેઝ છે, પણ સફરિંગ નોર્મલ નથી. સફરિંગ છે તો તમારે ગાઈડન્સ અને કેરની જરૂર છે જ. અને આપણે આ ટૉપિક પર ડિસ્કસ કેમ કરી રહ્યા છીએ તો એના અમુક કારણો છે. જેમ કે હમણાં જ ઇન્ડિયન મેનોપોઝ સોસાયટીના એક સર્વે અકોર્ડિંગ 130 વુમન ઇન્ડિયાની મેનોપોઝના ફેઝ સુધી પહોંચી છે અથવા મેનોપોઝના ફેઝમાંથી પસાર થઈ રહી છે. એમાંથી 80%થી વધારે ફિમેલ્સને સિગ્નિફિકન્ટ સિમ્ટમ્સ આવે છે. અને વર્સ્ટ કેસમાં એ લોકોને એકલા જ સફર કરવું પડે છે. ઘણા બધા કેસમાં અવેરનેસ નથી, કેર નથી, સપોર્ટ નથી. અને આ એક ટ્રાન્ઝિશનલ ફેઝ છે, મતલબ પરિવર્તનનો તબક્કો. જો એમાં જરૂરી કેર અને ગાઈડન્સ મળશે તો ફર્ધર જે લાઈફ છે એ બહુ સરળતાથી, શાંતિથી અને ખુશીથી પસાર થઈ શકશે. અને જો એમ નહીં થાય તો તકલીફો થઈ શકે છે. સાચી વાત છે પૂજા. એ જ સમજાવવા માટે આજે આપણે અહીંયા મળ્યા છીએ અને આ મેનોપોઝ જે છે વુમન વેલનેસ, એના ઉપર આપણે થોડુંક આજે અવેરનેસ ફેલાવવા અને લોકોને પ્રાથમિક સમજ આપવા માટેની ચર્ચા કરીએ છીએ. તો મેમ સૌથી પહેલાં હું એ પૂછવા ઈચ્છીશ કે આયુર્વેદની દ્રષ્ટિથી મેનોપોઝ શું છે? બહુ સરસ ક્વેશ્ચન કર્યો પૂજા. આજે મેનોપોઝ વર્ડ જે છે ને એ સોશિયલ મીડિયામાં આજકાલ બહુ જ ચાલી રહ્યો છે, મેનોપોઝ એવું. પણ આયુર્વેદમાં મેનોપોઝ એટલે શું એના વિશે લગભગ કોઈને સમજ નથી. તો આપણી સંહિતાઓમાં આચાર્યએ બહુ જ સરસ આના માટે શબ્દ આપેલો છે, રજો નિવૃત્તિ. રજ એટલે કે મેન્સિસ અને નિવૃત્તિ એટલે કે સેઝેશન અથવા તો સ્ટોપ થઈ જવું. તો ટ્રાન્ઝિશન ફેઝ જેને કહી શકાય. નિવૃત્તિ શબ્દમાં જ બહુ જ સરસ એક વાત છુપાયેલી છે કે નિવૃત્તિ એટલે આપણા સમાજની અંદર બહુ જ ડિગ્નિટી સાથે જોવામાં આવે છે. કારણ કે નિવૃત્તિ પછી એવું માનવામાં આવે છે કે એક અલગ પ્રકારની રિસ્પોન્સિબિલિટી શરૂ થાય છે. અને એની સાથે સાથે આપણે એવું પણ સમજીએ છીએ કે નિવૃત્તિનો જે સમય છે એ સમયને આપણે માનની દ્રષ્ટિથી જોઈએ છીએ. તો અહીંયા પણ આપણે સ્ત્રીને રજો નિવૃત્તિ એટલે કે જ્યારે એની મેન્સિસની સાયકલ જે છે એ આવવાનું બંધ થઈ જાય ત્યાર પછીનો જે સમય છે એને પણ આપણે એ જ રિટાયરમેન્ટના આસ્પેક્ટથી જ જોવાનો છે. પણ હા, આમાં આપણે એક વસ્તુ એ પણ સમજવાની છે કે અહીંયા લાઈફ સ્ટોપ નથી થઈ જતી, અહીંયાથી નવી લાઈફની શરૂઆત થાય છે. બહુ સરસ મેમ. અને મેનોપોઝની એજ શું છે, ઉંમર શું છે? મેનોપોઝની ઉંમર જનરલી છે ને 50 વર્ષ એવું આપણી સંહિતાઓમાં લખેલું છે આયુર્વેદની અંદર. પરંતુ સામાન્ય રીતે આપણે જોઈએ તો આપણા સમાજની અંદર 45 વર્ષ પછીથી લઈ અને 55 વર્ષની ઉંમર સુધીમાં આપણે ગમે ત્યારે આ જે ફેઝ છે એને જોઈ શકીએ છીએ.
અને તમે કીધું કે મેનોપોઝ એક ગ્રેજ્યુઅલ પ્રોસેસ છે, તો એના ફેસીસ પણ હશે? યસ, એના 4 તબક્કા કહેવામાં આવે છે. સૌથી પહેલો તબક્કો છે એ પ્રી મેનોપોઝ, કે જેની અંદર માસિક જે છે ને એમાં કોઈ બદલાવ જનરલી નથી આવતો, અને એ 40sની એજમાં જ્યારે ફિમેલ આવે છે, 35થી 40ની વચ્ચે, ત્યારે જનરલી શરૂ થઈ જતું હોય છે. પરંતુ એમાં થોડા સિમ્ટમ્સ જોવા મળે છે, જેમ કે મૂડ સ્વિંગ થાય, કોઈનું વેઇટ ગેઇન થાય, એન્ઝાયટી ફીલ કરે, પણ એ પણ બહુ થોડા પ્રમાણમાં હોય છે. એ પછી છે બીજો તબક્કો, એને પેરીમેનોપોઝ એવું નામ આપવામાં આવેલ છે. તો પેરીમેનોપોઝ જે છે ને એની અંદર સાથે સાથે માસિક જે છે ને એમાં પણ બદલાવ જોવા મળે છે. જેમ કે ક્યારેક લેટ થવું માસિક, પછી ક્યારેક સ્કેન્ટી આવવું, બ્લીડિંગ ઓછું થવું, એની સાથે સાથે એવું પણ થાય કે ક્યારેક ઝડપથી મહિના પહેલાં પણ આવી જાય, વધુ બ્લીડિંગ પણ થાય, માસિક પેઇનફુલ પણ રહે. તો આ માસિકની જે સાયકલ છે ને એની અંદર પણ બદલાવ જોવા મળે. પરંતુ બીજા બધા જે સિમ્ટમ્સ છે, જેમ કે મૂડ સ્વિંગ થવો, રાત્રે ઊંઘ ઓછી આવવી, હોટ ફ્લેશિશ થવા, વેઇટ ગેઇન થવું, ડ્રાય સ્કિન થવી, આવા ઘણા બધા લક્ષણો એ સમય દરમિયાન જોવા મળે છે. એ પછી ત્રીજો તબક્કો છે એ છે મેનોપોઝ. તો મેનોપોઝ એટલે એક્ઝેક્ટલી એવું કહી શકાય કે 12 મહિના સુધી લગાતાર જ્યારે માસિક નથી આવતું, 1 વર્ષ સુધી, તો એ સંપૂર્ણ તબક્કો જે છે ને એ તબક્કાને આપણે મેનોપોઝ તરીકે લઈએ. ત્યારે આ બધા સિમ્ટમ્સ પણ વધુ પ્રમાણમાં જોવા મળે છે. એ પછીનો જે ચોથો તબક્કો છે એ પોસ્ટ મેનોપોઝ છે. હવે આ પોસ્ટ મેનોપોઝ છે ને એ ક્યારેક હું એવું કહીશ કે એની કોઈ સમય મર્યાદા નથી. એ ઘણી વખત એવું પણ બને કે કોઈને વર્ષની અંદર 6 મહિનાની અંદર પૂરો થઈ જાય, અને ઘણી વખત આ તબક્કો વર્ષો સુધી પણ ચાલે છે. એટલે એ દરેક જે ફિમેલ છે એની પ્રકૃતિ ઉપર નિર્ભર કરે છે. અને પોસ્ટ મેનોપોઝમાં પણ માસિક બંધ થઈ ગયા પછી આ બધા લક્ષણોની સિવિયરિટી પણ ઘણી વખત જોવા મળતી હોય છે. તો આ રીતે મેનોપોઝના 4 તબક્કાને આપણે સમજી શકીએ છીએ. એટલે લક્ષણો તો ઓછા વત્તા અંશે બધા ફેઝમાં જોવા મળવાના જ છે, કોઈકમાં વધારે, કોઈકમાં ઓછા. હા, એકદમ સાચું કહ્યું પૂજા. લક્ષણોથી જ આપણે સમજી શકીએ છીએ કે આ મેનોપોઝનો કયો તબક્કો છે અને એમાં આપણે કઈ રીતની હેલ્પની જરૂર છે. ઓકે. અને મેમ, સામાન્ય રીતે કયા લક્ષણો જોવા મળતા હોય છે શારીરિક? અહીંયા આપણે 2 રીતે કહી શકાય, શારીરિક અને માનસિક બંને લક્ષણો. તો શારીરિક લક્ષણો જે છે એમાં મેટાબોલિઝમ સ્લો થાય છે, વેઇટ ગેઇન થાય છે. એમાં પણ સ્પેસિફિકલી એવું કહી શકાય કે આપણે જે બેલી છે, એબ્ડોમિન એરિયા છે, ત્યાં ફેટ જે છે એ ડિપોઝિટ થાય છે. એટલે ત્યાંનો એરિયા જે છે એમાં ફેટ એક્યુમ્યુલેટ થઈ અને ત્યાં વેઇટ ગેઇન થતું હોય છે. એની સાથે સાથે હોટ ફ્લેશિશ થાય, ઇન્સોમિયા એટલે કે રાત્રે ઊંઘ ન આવવી, અચાનકથી જાગી જવું, પછી ઘણા બધા લોકોને વેજાઇનલ ઇચિંગ, વેજાઇનલ ડ્રાયનેસ, ડ્રાય સ્કિન, એની સાથે સાથે હેરફોલ અને હેરની ક્વોલિટી પણ બગડી જતી હોય છે. તો આ બધા જ શારીરિક લક્ષણો છે. એની સાથે સાથે આપણે થોડાક માનસિક લક્ષણો જોઈએ તો એન્ઝાયટી છે, ડિપ્રેશન જેવું પણ ક્યારેક કોઈ લેડી ફીલ કરે છે. સાથે મૂડ સ્વિંગ્સ બહુ જ જોવા મળે છે, એંગર, ગમે ત્યારે ગુસ્સો આવવો, ગમે તે સમયે રડવું આવવું, આવા લક્ષણો પણ વારે વારે જોવા મળતા હોય છે. મેમ, અકોર્ડિંગ ટુ આયુર્વેદ તમે કઈ રીતે લક્ષણો સમજાવી શકો? આમાં છે ને આપણો જે આયુર્વેદમાં 3 દોષ કહ્યા છે, વાત, પિત્ત અને કફ. તો એ 3 દોષ પ્રમાણે આપણા શરીરની જે અવસ્થા છે એને પણ બતાવવામાં આવી છે. જેમ કે આપણો જે શરૂઆતનો સમય છે એ ગ્રોઈંગ પીરિયડ છે, કફનો સમય છે. એ કફના સમયમાં આપણે ગ્રો પણ કરીએ છીએ, સાથે બોડી ડેવલપ પણ થતું હોય છે. એ પછી જેને આપણે યુવાનીનો સમય કહીએ છીએ એ પિત્તનો સમય છે. એની અંદર આપણું મેટાબોલિઝમ પીક ઉપર હોય, આપણું એન્થિયોઝિઝમ જે છે એ પીક ઉપર હોય, એંગર પણ પીક ઉપર હોય, એમ્બિશન્સ પણ બહુ જ હોય, આપણી શક્તિ પણ શરીરની અંદર વધારે હોય. તો એ આપણો પિત્તનો સમય છે. એ પછી
વાયુનો સમય આવે છે અને અહીંથી જ આપણી આ મેનોપોઝની જર્ની જે આયુર્વેદ પ્રમાણે કહી એ શરૂ થાય છે કે આયુર્વેદમાં આને પિત્તના ફેઝમાંથી વાતના ફેઝ તરફ જઈ રહ્યા છીએ આપણે એ પ્રકારની એક પ્રોસિજર અથવા તો એક અવસ્થા માનવામાં આવે છે કે પિત્ત અહીંયા શરીરમાંથી ઓછું થાય છે. પિત્તની જે આપણી અવસ્થા છે એ અવસ્થામાંથી આપણે વાયુની અવસ્થા તરફ જઈ રહ્યા છીએ એટલે આપણને વાયુના લક્ષણો શરીરની અંદર વધારે જોવા મળે છે. આપણી સંહિતામાં વાયુના જે લક્ષણો બતાવેલા છે કે વૃક્ષ, લઘુ, શીત, મંદ, ચલ, આ બધા જ ગુણો આપણે આ લક્ષણોની અંદર પણ જોઈ શકીએ. જેમ કે ડ્રાયનેસ સ્કિનમાં વધી જાય છે, વેજાઇનલ ડ્રાયનેસ અને ઇચિંગ વધી જાય છે, પછી રાત્રે ઊંઘ નથી આવતી, એની સાથે સાથે હેર જે છે એ પણ ઠીક થઈ જાય છે, હેરની ક્વોલિટી પણ બગડી જાય છે. તો આ બધું જ વાયુનો ફેઝ છે. એ વાયુ જે છે એ એનર્જીને પણ લો કરી દે છે જ્યારે વાયુ શરીરમાં વધે છે ત્યારે. તો આ બધા જ લક્ષણોને આપણે આ રીતે પણ સમજી શકીએ. એની સાથે સાથે હજી અહીંયા પિત્ત જે છે એ પૂરેપૂરું ગયું નથી એટલે પિત્તના પણ લક્ષણોને આપણે જોઈ શકીએ કે જેમ કે હોટ ફ્લેશિસ થાય છે ઘણા બધાને, સાથે એંગર છે, વધારે પડતો ગુસ્સો આવે, સ્ટ્રેસ લે છે, એ બધા જ જે છે લક્ષણો, એ એસિડિટી પણ ઘણા બધાને થતી હોય છે. તો એ બધું જ આપણે પિત્ત પ્રકૃતિ અથવા તો પિત્તના ફેઝની અંદર અથવા પિત્ત દોષની અંદર ગણી શકીએ. જ્યારે કફ જે છે તો વેઇટ ગેઇન થાય છે, એનર્જી લો ફીલ થાય છે, મૂડ સ્વિંગ વધારે પડતા થાય છે, ઘણી વખત ડિપ્રેશન જેવું પણ કોઈ ફીલ કરે છે. તો એ બધું આપણે કફ રિલેટેડ પણ સમજી શકીએ છીએ. અને એમાંથી 3 સિમ્ટમ્સ વધારે જોવા મળે છે. એના ત્રણે પર વારાફરતી પૂછવા ઈચ્છીશ. એમાં સૌથી પહેલું છે હોટ ફ્લેશિસની બહુ કમ્પ્લેન આવતી હોય છે, તો એના પર થોડુંક કહો. હોટ ફ્લેશિસ જેની પિત્ત પ્રકૃતિ હોય છે ને એવી ફિમેલ્સને વધારે પ્રમાણમાં થતા હોય છે. અને એમાં પણ પૂજા એક વસ્તુ મેં જોઈ છે કે હોટ ફ્લેશિસ છે ને અચાનક જ થાય છે. એટલે એ લોકો છે ને બહુ જ આ બધી વસ્તુથી ગભરાય છે કે મને એવું તે મારી સાથે શું થઈ રહ્યું છે, મારા બોડીની અંદર એવા તે ક્યાં ફેરફાર છે કે જેને લઈને આ બધી વસ્તુઓ થાય છે. તો એ હોટ ફ્લેશિસની અંદર કેવું છે કે પિત્ત એકદમથી વધી જાય અને એમાં પણ જેની પિત્ત પ્રકૃતિ છે તો એને આ વસ્તુ વધારે અફેક્ટ કરશે. એની સાથે સાથે અત્યારનો જે સમય છે કે ગ્રીષ્મ ઋતુ, જેને આપણે આયુર્વેદમાં વર્ણવેલી છે, તો ગ્રીષ્મ ઋતુ છે એની અંદર પણ પિત્ત પોતાના પીક ઉપર હોય છે. એટલે ઋતુ પ્રમાણે પણ જોઈએ તો આ સમય દરમિયાન પિત્ત ઓલરેડી વધતું હોય છે. હવે એમાં તમારી પિત્ત પ્રકૃતિ છે તો તમને વધારે અફેક્ટ કરે છે. એની સાથે સાથે એક બીજી વાત એ પણ છે કે જો તમે સ્પાઇસી ફૂડ વધારે પડતું લો છો, ઘણા લોકોને પિત્તવાળા છે ને તો એને પસંદ જ હોય સ્પાઇસી ફૂડ. તો સ્પાઇસી ફૂડ છે, એની સાથે સાથે ખાટું ખાવાનું વધારે જેને આદત છે, ખારું ખાવાનું વધારે આદત છે, પછી ચા અને કોફી બહુ વધારે પ્રમાણમાં લે છે, વધુ ગરમ મસાલાવાળી વસ્તુઓ ખાય છે, ફર્મેન્ટેડ ફૂડ જેને વધારે ભાવે છે. તો આવી વ્યક્તિઓ જે છે જેને આચાર, જેને આપણે ગુજરાતીમાં અથાણાં કહીએ છીએ, એ અથાણાં ઘણા બધા લોકો છે કે જેને વધારે ભાવતા હોય છે. તો એ જો પોતાના ડાયટમાં વધુ લે તો એની અંદર પણ પિત્ત વધવાની શક્યતા વધી જાય છે અને એને લઈને પણ હોટ ફ્લેશિસ છે એ થતા હોય છે. તો જ્યારે પણ હોટ ફ્લેશિસ થાય ને અચાનકથી જ પરસેવો વળી જાય, એકદમ ફેસ છે એ લાલ થઈ જાય, હાથ પગમાં પસીનો થાય અને એટલો બધો પસીનો થાય અને એની આજુબાજુના લોકોનો એ જુએ તો એમને કશું એવું ના ફીલ થતું હોય. એટલે જે ફિમેલ છે ને એને પોતાને એક અજીબ ફિલિંગ આવે કે આવું મારી સાથે કેમ થઈ રહ્યું છે. એટલે એ સમય દરમિયાન થોડુંક ડાયટમાં અને બીજી બધી વસ્તુઓમાં ધ્યાન રાખે તો આપણે આ જે છે પિત્ત એને ઘટાડી શકીએ છીએ અને શાંત કરી શકીએ છીએ. તો હોટ ફ્લેશિસ થવાના આ બધા રીઝન્સ છે. ઓકે, એટલે આ ફેક્ટર અવોઇડ કરીએ તો એ ટ્રિગર ના થાય. યસ. ઇન્સોમનિયા બહુ જ કમ્પ્લેન કે જેના લીધે બીજો દિવસ પણ સ્પોઇલ થઈ જાય, તો એ કેમ થાય છે એની ઉપર? નિંદ્રા એટલે કે સ્લીપ જેને આપણે કહીએ, આપણા આયુર્વેદમાં તને તો ખબર જ છે કે એને 3 ઉપસ્તંભમાંનો એક ઉપસ્તંભ કીધો છે. ઉપસ્તંભ એટલે આધાર સ્તંભ. આપણા જીવનના 3 આધાર જે કીધા છે આચાર્યએ, એ આહાર,
નિંદ્રા અને બ્રહ્મચર્ય એવું વર્ણવ્યું છે. તો એમાં નિંદ્રા એક લીધેલું છે, તો એનું કેટલું ઇમ્પોર્ટન્સ છે એ આપણે સમજી શકીએ છીએ. હવે આમાં કેવું છે કે આ એક ટોટલ સાયકલ ચાલતી હોય છે કે જ્યારે તમે તમારા હોર્મોન્સ ઇસ્ટ્રોજન લેવલ અને પ્રોજેસ્ટ્રોનનું લેવલ જે છે એ નોર્મલ પ્રમાણ કરતાં વધારે અથવા ઓછું થાય છે, તો એની ઇફેક્ટ જે છે ને એ આપણે બોડીની પૂરી સાયકલ ઉપર પડતી હોય છે. એટલે કેવું થાય કે જે સ્ટ્રેસ વધારે, જે વ્યક્તિના જિંદગીની અંદર સ્ટ્રેસ વધુ પ્રમાણમાં હોય અથવા તો એનો સ્વભાવ જ એવો છે, તો એ સ્ટ્રેસને લઈને પણ ઘણું બધું વિચાર કરતા હોય, તો એવા લોકોની અંદર એક તો ઓલરેડી પેરીમેનોપોઝનો જેમનો સમય ચાલતો હોય, તો એ સમય દરમિયાન ઇસ્ટ્રોજનનું લેવલ ડાઉન થતું હોય છે. એ ડાઉન લેવલ થવાના કારણે ઘણી વખત કેવું થાય છે કે તમને એવું ફીલ જ નથી આવતું. સર્કેડિયન રિધમ જે છે આપણે આ બોડીની, એ સર્કેડિયન રિધમ બરાબર નથી ચાલતી. સ્ટ્રેસ હોર્મોન જે આપણો છે કોર્ટિઝોલ, એને પણ આ વધારી દે છે ઇસ્ટ્રોજન જે ઘટી જવાના કારણે. એટલે એ સાયકલને લઈને રાત્રે ઊંઘ નથી આવતી. હવે આપણને ખબર છે કે જો નિંદ્રા સમ્યક નથી કરવામાં આવતી તો બીજો દિવસ આપણને મજા નથી આવતી. અને નિંદ્રા માટે આપણા આયુર્વેદમાં એવું કહેવામાં આવ્યું છે કે જો સમ્યક નિંદ્રા લેવામાં આવે તો એ સમ્યક નિંદ્રા આપણને સુખ આપે, એની સાથે સાથે બલ, જ્ઞાન અને વર્ણ અને આપણી જે અગ્નિ છે એ અગ્નિને પણ સમ્યક રાખે. તો આચાર્યોએ આટલું બધું વર્ણન કરેલું છે, તો નિંદ્રાનું મહત્ત્વ આપણે સમજી ગયા. હવે જો આપણે પ્રોપર ઊંઘ નથી આવતી તો બીજો દિવસ આપણો બગડવાનો, કેમ કે આપણું આ બધું જ જે છે અગ્નિ, બલ, સુખ એ બધું જ ઓછું થઈ જાય છે અને એને લઈને જે સાયકલ છે એ ચાલતી જ રહે છે. વાયુ વધી જશે એટલે પણ તકલીફ થશે. એટલે મેઇન જે રૂટ કોઝ છે એ ઇસ્ટ્રોજનના ઘટવાથી આખી જે સાયકલ ચાલે છે એ છે. બહુ જ ઇન્ટરકનેક્ટેડ છે. અને મેમ ઇન્ફ્લામેશનની કમ્પ્લેન આવતી હોય છે બોડીમાં, તો એનું શું કારણ છે? ઇન્ફ્લામેશન એટલે હું એવું કહીશ કે આ સમય દરમિયાન છે ને પિત્તનો ફેસ છે, જે પિત્તમાંથી આપણે વાત તરફ જઈ રહ્યા છીએ, બરાબર છે. હવે આ ફેઝની અંદર મેટાબોલિઝમ સ્લો થાય જ છે, એને નથી સમજતા આપણે. અને આપણો ડાયટ જે છે, ઘણી વખત આપણે શું કરીએ છીએ, ક્રેશ ડાયટિંગ કરે, વેઇટ ગેઇન તો થાય જ છે. તો હવે વેઇટ ગેઇન થતું હોય એટલે અચાનકથી ફિમેલને એવું ફીલ આવે કે મારા બોડી સાથે શું થઈ રહ્યું છે, હું સારી નથી લાગતી. કારણ કે ફિમેલ્સ છે, ઓલવેઝ સારું લાગવું એ તો એના માટે એક મસ્ટ છે. તો એ મસ્ટને જ્યારે એ અચીવ કરવા માંગે છે ને, ત્યારે એ ઘણી વખત મેં જોયું છે કે યુટ્યુબ ઉપર, વોટ્સઅપ ઉપર જે કંઈ પણ આવતું હોય છે ને, એ બધી જ વસ્તુઓને ફોલો કરે છે. અને એ ફોલો કરવામાં એને એ નથી ખબર કે મારા બોડીની પ્રકૃતિ શું છે, મારા બોડીને શું શૂટ થાય છે, શું નથી થતું, તો મારે એ પ્રમાણે શું કરવું જોઈએ. એટલે આ બધી વસ્તુઓનું જ્યારે ધ્યાન ના રહે અને જ્યારે ગટ હેલ્થ બગડે છે, મેટાબોલિઝમ જ્યારે સ્લો ડાઉન થાય અને એની સાથે આપણે વાત કરી કે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ પણ થતું હોય છે, તો એ બધી વસ્તુને લઈને ઘણી વખત શું થાય કે શરીરની અંદર ડાયજેશન બરાબર ન થાય, એટલે આપણા શાસ્ત્ર પ્રમાણે આમની ઉત્પત્તિ, ટોક્સિન જે શરીરની અંદર વધે છે. હવે એ ટોક્સિન જ્યારે એક્યુમ્યુલેટ થાય તો એ ઇન્ફ્લામેશન સ્વરૂપે દેખાય છે. એટલે આપણને એવું ફીલ આવે કે બહુ જ મારા શરીરની અંદર ઇન્ફ્લામેશન થયું છે. ઓકે મેમ. અને આ જરા અવસ્થા છે, આપણા આચાર્યોએ કીધું જ છે, એટલે એમાં કેર જરૂરી છે અને એ આવવાની જ છે, એનું કોઈ અનઅવોઇડેબલ છે. પણ આમાં જો કેર અને ગાઈડન્સ લેવામાં ના આવે તો શક્યતા હશે ને કે અમુક ડિસીઝ થાય, અને એ કયા કારણે, મતલબ શરીરમાં કયા એવા ફેરફારો આવે એના લીધે ડિસીઝ થાય, એ મને થોડું ડિટેલમાં કહો. આની અંદર છે ને પૂજા, મેં ઘણું બધું મારી આજુબાજુની મારા ફ્રેન્ડ સર્કલમાં પણ જોયું, પ્લસ મારાથી જે મોટી ઉંમરના લોકો છે એની અંદર પણ આ વસ્તુ મેં નોટિસ કરી કે મેનોપોઝ, પેરીમેનોપોઝના સમય દરમિયાન એ લોકો આ અવેર નથી આ વસ્તુથી. એટલે એ લોકોએ પ્રોપર ગાઈડન્સ પણ નથી લીધું, પ્રોપર કેર પણ નથી કરી. તો એને લઈને જ્યારે પિત્ત અને વાયુ બંને શરીરમાં બગડ્યા છે. જરા અવસ્થા છે, જરા અવસ્થામાં આપણે સમજીએ છીએ કે વાયુ તો ઓલરેડી બગડેલો છે, એની સાથે સાથે પિત્ત પણ બગડેલું છે. તો એ બંનેને જ્યારે ટ્રિગર કરે એવું જ આહાર અને વિહાર સતત ચાલુ રાખવામાં આવે
તો એના થકી હાઇપરટેન્શન છે, પછી થાઇરોઇડની અંદર હાઇપોથાઇરોડિઝમ છે, વેઇટ ગેઇન છે, સ્ટ્રેસ લેવલ વધવાથી એન્ઝાઇટી અથવા તો ડિપ્રેશન સુધી પણ જઈ શકાય એવી કન્ડિશન પણ થતી હોય છે. તો આવું ઘણું બધું જે ડિઝીઝ મેં જોયા, એની સાથે સાથે જોઈન્ટ્સના રિલેટેડ તો સમજો ને કે આ સમય દરમિયાન મેં ઘણા બધા કેસીસ જોયા કે એ લોકોને ઓસ્ટિયોઆર્થરાઇટિસ છે, ઓસ્ટિયોપોરોસિસ છે, આ ટાઈપના બહુ બધા ડિઝીઝ ડેવલપ થતા હોય છે. મેનોપોઝ અને વેઇટ ગેઇનમાં શું સીધો સંબંધ છે? બહુ જ સરસ ક્વેશ્ચન કર્યો પૂજા. જનરલી આપણે જોઈએ છીએ કે 40ની ઉંમર એટલે કે પ્રી મેનોપોઝ અથવા તો પેરીમેનોપોઝનો જે સમય છે ને એ દરમિયાન બહુ જ બધી ફિમેલ્સને મેં જોઈ છે કે જેનું વેઇટ છે ગેઇન થાય છે. તો આની પાછળના બેઝિક્સ જે છે ને એ જો તને સમજાવું ને તો આપણે એ રીતે કહી શકાય કે આ સમય દરમિયાન છે ને મેટાબોલિઝમ સ્લો થાય છે. એટલે મેટાબોલિઝમ સ્લો થવાથી શું થાય, આપણે આયુર્વેદમાં જે કીધું ને કે અગ્નિ સમ્યક નથી રહેતી. તો ઘણા બધા એવી ફિમેલ્સ છે કે જેને ગેસ થઈ જાય, બ્લોટિંગ થાય, કોન્સ્ટિપેશન થાય, એસિડિટી થાય, તો એ લોકો ઘરગથ્થુ ઉપયોગ કરે કોઈ એવી મેડિસિન્સ અથવા તો કંઈક બી સમજીને, પણ એનું એવું રિઝલ્ટ નથી મળતું. કેમ? કારણ કે પ્રકૃતિને સમજીને એ લોકો આપણી પાસેથી કંઈ ગાઈડન્સ નથી લેતા. પરંતુ આના કેવું છે કે મેટાબોલિઝમ જ્યારે સ્લો થાય છે ને ત્યારે ડાયટ તો એનો એ જ છે, પણ એની સાથે સાથે કેવું થાય છે કે વોકિંગ અથવા તો કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ જે છે, મૂવમેન્ટ જેને આપણે કહીએ, એ પણ બહુ જ ઓછી થઈ ગઈ હોય છે આ સમય દરમિયાન. એટલે એ પણ એક રીઝન છે કે મેટાબોલિઝમ ફરી પાછું થોડું સુધરતું નથી. ગટ હેલ્થ જે છે એ ઓલરેડી થોડીક સ્લો ડાઉન જ થાય છે, જેનાથી આપણે કહીએ કે આમની ઉત્પત્તિ આપણા શરીરની અંદર થાય છે. અને એ જે આપણી ચેનલ્સ છે, જેમ કે સ્ત્રોતોરોધ આપણે જેને કહીએ છીએ, એ થાય. અને એને લઈને જ્યારે ફેટ જે છે ને એ ફેટનું ડાયજેશન પ્રોપર નથી થતું. એટલે શું થાય કે એ ફેટ આપણા બોડીની અંદર એક્યુમ્યુલેટ થાય. અને એ જનરલી ક્યાં એક્યુમ્યુલેટ થાય? તો આપણો જે બેલી એરિયા છે એ જગ્યા પર વધારે પ્રમાણમાં ત્યાં એક્યુમ્યુલેટ થાય છે અને એને લઈને આપણને વેઇટ ગેઇન જોવા મળે. એની સાથે સાથે એક વસ્તુ એ પણ છે, આપણા સમાજની અંદર કેવું છે કે ફૂડને છે ને આપણે જનરલી હેપીનેસ સાથે કોરિલેટ કરેલું છે કે કંઈક પણ સારું થયું તો કંઈક સારું ખાઈએ, ચલો. એટલે એક ઇમોશનલ ઇટિંગ જેને કહીએ ને, અને સારું ખાઈએ એટલે શું? સારું લાગે, ડોપામિન રિલીઝ થાય, બસ હેપી હોર્મોન્સ જેને કહીએ ને કે એ રિલીઝ થાય. એટલે આ સમય દરમિયાન શું છે કે એસ્ટ્રોજન તો ડાઉન છે જ, એટલે થોડું સ્ટ્રેસ ફીલ થતું હોય, મૂડ સ્વિંગ્સ થતા હોય, ઇમોશનલ ઇટિંગ પણ વધી જાય, કંઈક સારું ખાવાની ઈચ્છા થાય જેને ક્રેવિંગ કહેવામાં આવે છે. એટલે એ ક્રેવિંગ વધી જાય એટલે એને લઈને પણ જ્યારે ઇટિંગ વધે તો એ પણ એક વેઇટ ગેઇનનું રીઝન છે. આની સાથે સાથે આપણે હમણાં થોડી વાર પહેલાં જ જે વાત કરી કે ઊંઘ પ્રોપર નથી કરતા, રાઈટ? તો હવે ઊંઘ જ્યારે પ્રોપર નથી થતી ને તો એની સાથે શું થાય છે કે એમાં 2 હોર્મોન્સ આપણા બોડીની અંદર જે એવા છે કે જો તમે વ્યવસ્થિત ઊંઘ લીધી હશે ને તો એ બંને હોર્મોન પોતાનું કામ બરાબર કરે. હવે એમાંનો એક જે હોર્મોન્સ છે ને એ તમને બ્રેઇનને એવો એક ટાર્ગેટ આપે છે કે નાવ ધીસ ઇઝ ઓકે, નાવ યુ આર ફૂલ, તો હવે તમારે કશું જ ખાવાની જરૂર નથી. એ હોર્મોન ક્યારે રિલીઝ થાય? જ્યારે તમારી સમ્યક નિંદ્રા થઈ હોય તો. બીજો જે હોર્મોન છે એ ગેર્લિન કરીને હોર્મોન છે. એ આપણને એવું કહે છે કે હવે તમારે આ ખાવું જોઈએ, અને એ સ્વીટ કાર્વિંગ વધારે કરાવે છે. હવે આ બંને જે હોર્મોન્સ છે ને, એક જે છે આપણને સ્ટોપ કરાવે છે, બીજું હોર્મોન્સ છે જે આપણને કાર્વિંગ કરાવે છે. તો એ બંને હોર્મોન પોતાનું કામ વ્યવસ્થિત ત્યારે જ કરશે જ્યારે આપણે સમ્યક નિંદ્રા લીધી હશે. એટલે આ જે સાયકલ ચાલે છે કે ઊંઘ બરાબર નથી થતી તો એને લઈને તમે લો ફીલ કરો છો, એનર્જી પણ તમારી ઓછી થઈ જાય છે, મૂડ પણ બગડી જાય છે. તો એને લઈને પછી એક એવી ફીલ આવે છે કે ઇમોશનલ ઇટિંગ કરવું. તો આ બધી જ વસ્તુઓ એકબીજા સાથે જ્યારે જોડાય છે ત્યારે વેઇટ ગેઇન આપણને એના રિઝલ્ટ સ્વરૂપે જોવા મળે છે. મેમ, હોર્મોનની તો આપણે બહુ વાત કરી, હવે હોર્મોનને બેલેન્સમાં કઈ રીતે લઈ શકાય એની ઉપર વાત કરો ને. બહુ સરસ ક્વેશ્ચન કર્યો પૂજા.
હોર્મોન્સ ઇમ્બેલેન્સ તો ઘણી બધી રીતે થાય છે, પણ એ હોર્મોન્સને બેલેન્સ કઈ રીતે કરવા? આપણા શરીરની અંદર 4 પ્રકારના હેપી હોર્મોન્સ હોય છે. તો એ દરેકની હેપી હોર્મોન્સને વધારે પ્રમાણમાં રિલીઝ કરવા માટેની એક્ટિવિટીઝ આપેલી છે, જેમ કે ડોપામિન. તો ડોપામિન છે ને એ મોટિવેશન માટે છે. તો એના માટે હું એવું કહીશ કે સારું મ્યુઝિક સાંભળો, તમને જે ગમે છે એવું શાંત અને સારું મ્યુઝિક, અથવા તો એવું કહીશ કે ભગવાનના જે ગીતો છે એ સાંભળો તો પણ બહુ જ સારું લાગે છે. એની સાથે સાથે ડોપામિનને આપણે જ્યારે વધારવું છે તો કંઈક સ્વીટ, જેને આપણે મધુર કહીએ, મધુર રસવાળું, એવી કોઈ વસ્તુ જો આપણા ડાયટની અંદર એડ કરવામાં આવે તો એ પણ ડોપામિનને વધારે છે. ડોપામિનની જ વાત કરું તો કોઈ ટાસ્ક તમારો જો હોય, એ ટાસ્કને તમે કમ્પ્લીટ કરો તો પણ તમને ખુશી મળે. રોજ માટેના નાના નાના ટાસ્ક બનાવો કે આજે હું મારા લાઈફસ્ટાઈલની અંદર આ ચેન્જીસ કરીશ, અને એ જો કમ્પ્લીટ થાય તો પણ સારું ફીલ થાય. એ પછીનો એક હોર્મોન છે એન્ડ્રોફિન્સ, કે જે એક્સરસાઇઝ કરવાથી વધે છે. સાથે સાથે કોમેડી શો આપણે જોઈએ તો પણ વધે છે. એના પછી છે ઓક્સિટોસિન, અને એક કનેક્શન માટેનો હોર્મોન છે. તો એ તમને જે સારી ડિશ આવડે છે, તમે જે બહુ જ સારી ડિશ બનાવી શકો છો, એ કૂક કરો. એ કૂક કર્યા પછી તમે એ જ ડિશને કોઈની સાથે મળીને એ ફૂડ લો તો એનાથી પણ ઓક્સિટોસિન વધે છે. એની સાથે સાથે હગ કરો, કોઈનો હાથ પકડીને રાખો, અથવા તો જેન્યુઅનલી કોઈ એક ટોપિક કે જેનું તમને નોલેજ છે એના ઉપર ચર્ચા કરો એ વ્યક્તિ જોડે, તો પણ એનાથી ઓક્સિટોસિન વધે છે. એ પછી છે સેરેટોનિન, એ સ્ટેબિલિટી માટેનો હોર્મોન છે. તો આ જે હોર્મોન છે ને એ મેડિટેશનથી બહુ જ સારા પ્રમાણમાં વધે છે. એની સાથે સાથે વોક કરવાથી, પછી કાર્ડિયો કે જીમ એક્સરસાઇઝ, પ્રાણાયામ, એ બધું કરવાથી પણ વધે છે. અને એક રેગ્યુલારિટી જો લાઈફની અંદર આવી જાય ને તો સેરોટોનિન પણ વધે છે. આ હોર્મોન્સનું જો આપણે આ રીતે ધ્યાન રાખીએ ને તો પણ આપણી લાઈફમાંથી આ ફેઝ બહુ સારી રીતે આપણે પસાર કરી શકીએ છીએ. ઓકે મેમ. અને માનસિક લક્ષણો કયા જોવા મળે અને કયા કારણે? માનસિક લક્ષણોમાં સૌથી પહેલું હું કહીશ ને તો એન્ઝાયટી છે. એન્ઝાયટી એ વાતનું લક્ષણ છે, વાયુની અવસ્થા છે. જરા અવસ્થા જે આપણે વાત કરી, વાયુ વધે છે એટલે એન્ઝાયટી બહુ જ થાય. એની સાથે સાથે મેં કીધું ને હમણાં જ કે ફિમેલ છે ને એને દેખાવનું બહુ જ છે, સ્કિન ડ્રાય થઈ જાય છે, હેર લોસ થાય છે, વેઇટ ગેઇન થાય છે. તો આ બધી વસ્તુ પણ એને એન્ઝાયટી કરે છે. એની સાથે સાથે લોનલીનેસ ફીલ કરે છે. કારણ કે મેં ઘણી વખત જોયું છે ઘણી બધી ફિમેલ્સની અંદર કે આ જે એજ છે ને એ એજમાં એમને એમના ઘરની અંદર કેવું થાય કે બાળકો મોટા થઈ ગયા છે, એમની જવાબદારી ઓછી થઈ ગઈ છે હવે. એની સાથે સાથે સમય થોડોક જે અત્યાર સુધી પૂરેપૂરો ઓક્યુપાઈડ હતો એ થોડો એમને અલગથી મળે છે, પણ એ સમયનો ઉપયોગ ક્યાં કરવો એ એમને સમજ નથી. એણે પોતાનો કોઈ જ શોખ અથવા તો કોઈ જ એક્ટિવિટી, કોઈ હોબી એવું કશું જ કદાચ ફેમિલી માટે થઈને ક્યારેય નથી જોયું, તો એમને નથી ખબર કે મારે હવે મારા સમયનો ઉપયોગ ક્યાં કરવો. એટલા માટે કેવું થાય કે આમ લોનલી ફીલ કરે, એન્ઝાયટી થાય, મૂડ સ્વિંગ થાય, વારે વારે નાની નાની વાતમાં ખોટું લાગી જાય, રડવું આવે, ઊંઘ ન આવે રાત્રે. એની સાથે સાથે બ્રેઇન ફોગ એ અત્યારે બહુ જ જોવા મળે છે. બ્રેઇન ફોગ એટલે શું પૂજા, હું તને કહું ને કે કોન્ફિડન્સ એકદમ લો થઈ જાય, કન્ફ્યુઝન વધી જાય, ખબર જ નથી કે મારે શું કરવું. ઘણી બધી મારી પેશન્ટ છે મને આવીને એવી ફરિયાદ કરે, હું રસોડામાં છું, કંઈક બનાવું છું, જોઉં છું, પણ મને ભૂલી ગઈ મારે શું લેવાનું હતું. એટલી બધી મતલબ ક્લિયરિટી એમની અંદર હોતી જ નથી. કોન્ફિડન્સ તો એટલો બધો ઘટી જાય છે એમને આ સમય દરમિયાન. એટલે આ લક્ષણ સૌથી વધારે જોવા મળે છે. તો હું એવું કહીશ કે આ સમય દરમિયાન માનસિક પણ એટલી જ અસર જોવા મળે છે. તો મેમ આયુર્વેદથી કઈ રીતે શ્રેષ્ઠ સારવાર થઈ શકે મેનોપોઝની? આયુર્વેદથી પૂજા, હું તને કહું ને કે બહુ જ સરસ રીતે આપણે આ ફેઝને સંભાળી શકીએ. હું આ શબ્દ વાપરીશ, સંભાળી શકીએ. કેમ? કારણ કે આપણે આ ફેઝમાંથી પાસ થવાનું છે.
આ ફેઝ જવાનો જ છે, પણ બહુ સારી રીતે આપણે આ ફેઝને જો પસાર કરી લેશું ને તો આપણી આગળની જે લાઈફ છે ને એ આપણે બહુ જ સરસ રીતે જીવી શકીશું. તો એના માટે આયુર્વેદમાં એવું કીધું છે કે કાઉન્સેલિંગ ઇઝ ધ બેસ્ટ કી. મેં સૌથી પહેલું લક્ષણ કીધું કે ભાઈ લોનલીનેસ ફીલ કરે છે, તો એ સમય દરમિયાન ફિમેલને પોતાને જે થાય છે ને એ કોઈકની સાથે શેર કરવું છે. તો એ વસ્તુ અહીંયા ખાસ સમજવી જોઈએ કે ફિમેલે છે ને આ હેલ્પ લેવી જોઈએ બીજા પાસેથી. આમાં ગભરાવાની જરૂર નથી કે મને શું થઈ ગયું, અથવા તો હું આવું કહીશ તો કોઈ મારા વિશે શું માનશે. ના, એવું નથી. બધા સાથે થતું હોય છે, કોઈને વધારે થાય, કોઈને ઓછું થાય, પણ તમે વાત કરો તો કાઉન્સેલિંગ કરવાથી પણ સારું થાય છે. એની સાથે સાથે હું સજેસ્ટ કરીશ કે મેડિસિન્સ છે અમુક જે પ્રકૃતિ પ્રમાણે લેવાની હોય, કે જેનાથી તમારી ગટ હેલ્થ છે એ બરાબર થાય, અને ગટ હેલ્થ સુધરે એટલે વાયુ જે વધ્યો છે એ પણ થોડો શાંત થાય, પિત્ત વધ્યું છે તો એ પણ શાંત થાય. એની સાથે સાથે થોડુંક લાઈફસ્ટાઈલમાં ચેન્જીસ કહીશ કે એક્સરસાઇઝ રેગ્યુલર બેઝ પર. મેઇન શું છે ખબર છે, આ અત્યાર સુધી બાળકો નાના છે, ઘરમાં વડીલો છે, બધાની સાર સંભાળ પાછળ સ્ત્રીનો સ્વભાવ છે પોતાની જાતને પાછળ રાખવી, બીજાને આગળ કરવા. ઓલવેઝ ફેમિલીનું બેકબોન છે સ્ત્રી, એટલે ફેમિલીનું બેકબોન. આપણે સમજીએ જ છીએ કે જો એ નહીં થાય તો ફેમિલીને પણ એની અસર થાય છે. એટલા માટે આ બધી જ વસ્તુઓ હવે ફિમેલે પણ સમજવી પડે કે હવે સેલ્ફ કેરનો સમય આવ્યો, જાતને સંભાળવાની છે, જાતને મહત્ત્વ આપવાનું છે, અને પોતાની ટ્રીટમેન્ટ કરવાની છે. તો એના માટે એક્સરસાઇઝ રેગ્યુલર બેઝ ઉપર, પ્રાણાયામ, મેડિટેશન, સાથે સાથે આપણી જે આયુર્વેદની થેરાપીસ છે એનો પણ ઉપયોગ કરી શકાય. આનાથી એક વાત યાદ આવી ગઈ મને કે આવું કહી શકાય કે ઇટ ઇઝ નેવર મેનેજ, ઇટ વોઝ મેન્ટેન્ડ. એ પહેલેથી મેન્ટેન જ હતું, એને મેનેજમેન્ટની જરૂર નથી આયુર્વેદ પ્રમાણે. સાચી વાત છે. આપણે એને મેન્ટેન કરવા માટે મેં જેમ કીધું ને કે આપણી થેરાપીઝ છે એ થેરાપીઝનો પણ ઉપયોગ કરી શકાય પ્રકૃતિ પ્રમાણે. જેમ કે વાયુ જ્યારે સતત વધે છે આ સમય દરમિયાન, તો અભ્યંગ એ અઠવાડિયામાં 2 દિવસ 3 દિવસ અગર અભ્યંગ કરે તલના તેલથી, અથવા તો જે કોઈ મેડિકેટેડ ઓઇલ આપણા જે ઘણા બધા કીધેલા છે, બલા તેલ છે, મહાનારાયણ તેલ છે, તો એનાથી શું થશે કે જોઈન્ટ્સમાં જે એમને પેઇન થાય છે એમાં પણ સારું રહેશે. અને એની સાથે સાથે અભ્યંગ કરવાથી વાયુ જે છે એનું બહુ જ સારી રીતે શમન થાય છે, અને ગટ હેલ્થ પણ સુધરશે કારણ કે બ્લડ સર્ક્યુલેશન પણ વધે છે અભ્યંગ કરવાથી. તો ફિમેલને હું ખાસ રિકમેન્ડ કરીશ કે અઠવાડિયામાં 2 થી 3 દિવસ તમે માલિશ કરો. અગર એ નથી કરી શકતા તો તમે રાત્રે સૂતી વખતે પોતાના પગના તળિયામાં પાદાભ્યંગ જેને આપણે કહીએ છીએ એ ગાયના ઘી દ્વારા અથવા તો તલના તેલ દ્વારા ડેઇલી બેઝ પર કરશો તો એનાથી તમને ઊંઘ પણ સારી આવશે, અને સાથે સાથે વાયુનું પણ શમન થશે. આ એક બહુ જ સરળ અને સારી મેડિસિન અથવા તો થેરાપી કહી શકાય કે જે તમે ઘરે જ યુઝ કરી અને તમારી આ અનિંદ્રાની જે તકલીફ છે, એની સાથે સાથે તમને જે દુખાવાની તકલીફ છે અથવા તો જે શરૂ થયું છે હજી, એને તમે અહીંયા જ સ્ટોપ કરી શકો, અટકાવી શકીએ. યસ, અટકાવી શકાય. હવે એની સાથે સાથે હું બીજું નસ્ય વિશે પણ કહીશ કે નાસાહી શીર્ષો દ્વારા. તને તો ખબર જ છે કે આપણે આયુર્વેદમાં નસ્યનું કેટલું મહત્ત્વ છે. પંચકર્મમાંની એક જે 5 થેરાપી છે એમાંની એક થેરાપી જે છે એમાં નસ્યનો ઉલ્લેખ કરેલો છે. તો કોઈ પણ પ્રકારનું લિપિડ એટલે કે સ્નેહ જેને આપણે કહીએ છીએ એ નાકમાં નાખવું જોઈએ. સવારે અને રાત્રે સૂતી વખતે 4 ટીપા. જો તમારી પ્રકૃતિ જે પ્રમાણે છે તો કોઈ સારા વૈદ્યની સલાહ લઈ અને તમે ગાયનું ઘી, તલનું તેલ, નાળિયેરનું તેલ કંઈ પણ યુઝ કરી શકો છો. તો આ રીતે પણ તમે નસ્ય કરશો તો એની ઇફેક્ટ એટલી બધી સારી આવે છે. કેમ? કારણ કે નસ્ય જે છે ને એ આપણે લિપિડ દ્વારા શું કરીએ છીએ, ફેટને બ્રેઇન સુધી પહોંચાડીએ છીએ. એટલે કે આપણે જે પિટ્યુટરી ગ્લેન્ડ છે ને, માસ્ટર ગ્લેન્ડ જેને આપણે કહીએ છીએ આપણા શરીરની, એને એક્ટિવેટ કરીએ છીએ, અને આપણી જે બધી ઇન્દ્રિય
એ ઉત્તમ અંગ એટલે કે આપણું શિર ઉત્તમ અંગ કીધું છે આયુર્વેદમાં, અને બધી ઇન્દ્રિયો પણ એની અંદર જ રહેલી છે. તો એ ઇન્દ્રિયોને પણ નરિશ કરીએ છીએ, અને આ જરા અવસ્થામાં નરિશમેન્ટની જ વધારે જરૂર છે, એટલે કે રસાયણ ચિકિત્સા તો અભ્યંગ દ્વારા, નસ્ય દ્વારા આપણે એ જ કરીએ છીએ. તો એ હું રિકમેન્ડ વધારે કરીશ. અને એની સાથે સાથે શિરોધારા. તો શિરોધારામાં કેવું છે કે જ્યારે અનિદ્રા વધી જાય છે ને ત્યારે આપણે શિરોધારાનો ઉપયોગ વધારે પ્રમાણમાં કરી શકાય. કારણ કે શિરોધારા કરવાથી શું થાય છે કે જ્યારે મેડિકેટેડ ઓઇલ પ્રકૃતિ પ્રમાણે અને તમારી તકલીફ પ્રમાણે તમારા કપાળ ઉપર એને પોર કરવામાં આવે છે, તો એના દ્વારા વાયુનું શમન થાય છે. અને આપણે એવું કહી શકીએ કે જ્યારે આમ આપણે નાના હતા અને આપણને કંઈ બી થતું, થાકી જઈએ, તો આપણે કેવા મમ્મીના ખોળામાં જઈને સૂઈ જઈએ, મમ્મી વહાલથી આપણા માથા પર હાથ ફેરવે તો આપણને કેટલું સારું ફીલ આપે. બસ એ જ અહીંયા શિરોધારા દ્વારા આપણને ફીલ થાય છે. તો શિરોધારા પણ એટલું જ આમાં રિકમેન્ડેબલ છે. એની સાથે સાથે હું એક્સરસાઇઝ માટે પણ બહુ જ વ્યવસ્થિત રીતે કહીશ કે ડેઇલી અને કન્સિસ્ટન્સી સાથે એક્સરસાઇઝ થવી જોઈએ. એટલીસ્ટ 30 to 40 મિનિટ્સ જો ફિમેલ આ વસ્તુ ઉપર ફોકસ કરી અને ધ્યાનથી કરે તો માનસિક લક્ષણોમાં પણ એટલી જ રાહત મળે છે. મેમ બસ્તી આમાં રિઝલ્ટ આપે, સારા રિઝલ્ટ? કઈ બસ્તી અને કઈ રીતે? હા, બસ્તી પણ આમાં એટલું જ સારું રિઝલ્ટ આપી શકે. આની અંદર આપણે માત્રા બસ્તી પેશન્ટને વધારે રિફર કરાવતા હોઈએ છીએ. કેમ? કારણ કે માત્રા બસ્તી એટલે એમાં ઓઇલ જેને કહીએ ને કે એક સ્નેહ એ આપીએ છીએ. અને આપણા આયુર્વેદમાં તો તને ખબર જ છે કે બસ્તી જે છે એને હાફ ચિકિત્સા કીધેલી છે. તો વાયુ આ સમય દરમિયાન એટલો બધો વધે છે, તો એ વાયુનું જ શમન બસ્તી દ્વારા થાય. એ બસ્તી એટલે મેડિકેટેડ એનીમાં જેને આપણે સાદી ભાષામાં સમજાવવું હોય તો એ આપવાથી ડાયરેક્ટ પક્વાશયમાં એ ઓઇલ પહોંચે છે અને ત્યાં એ કોલોનમાં ડાયરેક્ટ પહોંચી અને પોતાનું કામ કરે છે અને ત્યાં એ વાયુનું શમન કરે છે. એટલે વાયુના જેટલા લક્ષણો છે, સાથે સાથે મેટાબોલિઝમ જે થોડું સ્લો ડાઉન થયું છે, એ બધામાં બસ્તી બહુ જ હેલ્પ કરે છે. એ ફર્સ્ટ પાસ મેટાબોલિઝમ પણ અવોઇડ કરશે, મતલબ સીધું સિસ્ટેમિક સર્ક્યુલેશનમાં જતું રહેશે, એટલે એની ઇફેક્ટ વધારે ઝડપથી આવશે. સાચી વાત છે. અને આમ પણ જો આપણે વાતને આટલું બધું પ્રાધાન્ય આપ્યું જ છે પહેલેથી, અને એવું સંહિતામાં લખેલું છે કે જો પક્વાશયગત વાત સુધારી લેવામાં આવે તો બાકી બધા વાત પર ઝડપથી પકડ મેળવી શકાય. તો આનું તો મુખ્ય કાર્યસ્થાન જ પક્વાશય છે, એટલે મારા ખ્યાલથી સૌથી બહુ ઘણી અસર કરશે બસ્તી. સાચી વાત છે. મેમ, લાઈફસ્ટાઈલમાં આપણે શું મોડિફિકેશન લાવવા જોઈએ? બહુ જ સરસ ક્વેશ્ચન કર્યો. અત્યારે લાઈફસ્ટાઈલ જે આપણી છે કે ડેસ્ક પર બેસીને આપણે વધારે કામ કરી રહ્યા છીએ, આપણું હલનચલન ઓછું થઈ ગયું છે, એની સાથે સાથે જંક ફૂડ વધી ગયું છે, બહારનું ખાવાનું વધી ગયું છે, તો આ બધું જ એવોઇડ કરવું જોઈએ. સૌથી પહેલો પોઈન્ટ તો હું આહાર ઉપર વાત કરીશ કે ઘરનો બનાવેલું ફ્રેશ ફૂડ જો આપણે વધારે લઈએ તો એ આપણી હેલ્થને વધારે સારી ઇમ્પ્રૂવ કરે છે. એની સાથે સાથે જંક ફૂડ જે છે એને આપણે બહુ જ ઓછા પ્રમાણમાં અથવા તો નહિવત પ્રમાણમાં લેવું જોઈએ. કેમ? કારણ કે જંક ફૂડ જે છે એ શરીરની અંદર આપણે કહીએ ને કે આમની ઉત્પત્તિ જ વધારે કરે છે, અને એક તો પહેલેથી જ મેટાબોલિઝમ જે છે એ સ્લો ડાઉન છે, તો ઓર એ અગ્નિને મંદ કરે છે. બીજું, એક્સરસાઇઝનો આની અંદર રોલ બહુ જ સારો છે. તો એક્સરસાઇઝ આપણા દિનચર્યાની અંદર એડ કરવાની છે 30 મિનિટ્સ સુધી ડેઇલી, અને એ પણ કન્સિસ્ટન્સી સાથે. પ્રોપર ઊંઘ લેવી જોઈએ, અને એમાં પણ હું ફિમેલ્સને ખાસ એવી સલાહ આપું, કારણ કે ફિમેલ્સ કેવું કરે છે કે સવારે કામની ઉતાવળ છે તો પોતાની જાતને પ્રાયોરિટી નથી આપતી, ઘરમાં બાળકો, વડીલો, પતિ બધાનું ધ્યાન રાખશે, બ્રેકફાસ્ટ સ્કીપ કરી દેશે. એ ન થવું જોઈએ. બ્રેકફાસ્ટ નેવર સ્કીપ. સમય સાચવો બ્રેકફાસ્ટનો, લંચનો અને ડિનરનો. એક જે સમય આપણે રાખ્યો એ જ સમય પર નિયમિત રીતે લેવાવું જોઈએ. સાંજનું ભોજન જે છે એ થોડું લાઇટ હોવું જોઈએ, એની સાથે સાથે થોડું વહેલું પણ હોવું જોઈએ. અને સાંજનું ભોજન લીધા પછી 3 થી 4 કલાકનો ગેપ સૂવા વખતે હોવો જોઈએ. કેમ? કારણ કે
જો એટલો ગેપ નહીં આપીએ આપણે તો ડાયજેશન પ્રોપર નહીં થાય. બીજું કે રાત્રે સૂતા પહેલાં મોબાઈલ સ્વિચ ઓફ અથવા તો સાઈડ પર મૂકી દેવાનો. 1 કલાક પહેલાં સ્ક્રીન ટાઈમ થોડો ઘટાડી દેવાનો. રાત્રે સૂતી વખતે પ્રાણાયામ કરવાના, આંખ બંધ કરી અને 5 થી 10 મિનિટ અનુલોમ વિલોમ પ્રાણાયામ છે અથવા તો ઓમકાર ચેન્ટિંગ એ વસ્તુ પણ કરવી જોઈએ. એની સાથે સાથે એક વસ્તુ હું એ પણ કહીશ કે એક સમય જે છે એ સમયને સાચવો, કે આ જે સમય સૂવાનો મારો છે એ ડેઈલી બેઝ પર હોવો જોઈએ, ઉઠવાનો સમય પણ ડેઈલી બેઝ પર. હા, ક્યારેક કોઈક વખત કંઈક એવો તકલીફ હોય તો તમે શરીરને ફોર્સ ન કરો, પણ એક્સરસાઇઝ અને સમયને સાચવો એ કરશો તો આ બધી પરેશાનીઓ થોડી હળવી બનશે. અને હું તો ત્યાં સુધી કહીશ કે એ પરેશાનીઓમાંથી તમે આસાનીથી બહાર નીકળી શકશો. તો લાઈફસ્ટાઈલની અંદર એક બીજી વાત પણ હું એડ કરવાનું કહીશ કે આની સાથે સાથે થોડું ભગવાનનું નામ લેવાનું પણ તમે વધારો, એટલે કે ગ્રેટિટ્યૂડ ભાવ. આપણે આયુર્વેદમાં પણ કીધું છે ને કે આપણે આપણા માતા પિતા છે, આપણા ભગવાન છે, આપણી આજુબાજુ જે કોઈ પણ વ્યક્તિઓ છે કે જેના દ્વારા આપણને આ બધું મળેલું છે, તો એ ગ્રેટિટ્યૂડ ભાવ આપણે જો રોજ માટે એમના તરફનો દર્શાવીએ, ભગવાનને યાદ કરીએ, થોડો જાપ મંત્ર એ બધું 10 મિનિટ 15 મિનિટ જેવો સમય એ પ્રમાણે જો આપણે કરીએ તો એની જે ઇફેક્ટ છે એ આપણા બ્રેઇન ઉપર બહુ જ સરસ આવે છે. અને બ્રેઇનમાં જે અત્યારે બહુ જ ચાલે છે ને જે વર્ડ બ્રેઇન ફોગ, એ નથી થતું. આ એક ગ્રેટિટ્યૂડ વર્ડ જે છે ને એ કરવાથી અથવા તો પ્રાર્થના, આપણી ભાષામાં આપણે જેને પ્રાર્થના કહીએ છીએ, એ ડેઈલી બેઝ પર કરવાથી પણ બ્રેઇનની અંદર બહુ જ સારા વેવ્સ બને છે. અને એ બધા આલ્ફા વેવ્સ જે બને સારા, સ્ટ્રેસને પણ ઘટાડે અને એના થકી ઊંઘ પણ સારી આવે. અને ઊંઘ સારી આવે તો મેટાબોલિઝમ પણ સારું રહે છે. સાથે એક વસ્તુ હું એ પણ કહીશ કે સનલાઇટનું એક્સપોઝર પણ થોડું લેવું જોઈએ. સવારે ઉઠી અને 5 થી 10 મિનિટ, અત્યારે તો બરાબર છે કે ગ્રીષ્મ ઋતુ છે, પણ ગ્રીષ્મ ઋતુ સિવાયના સમયમાં 10 મિનિટ સવારનો કૂણો તડકો લઈએ તો સીધું વિટામિન ડી મળે છે. અને એ સિવાય આપણે આપણા ભોજનમાં તો લેતા જ હોઈએ છીએ, પણ આ બેસ્ટ સોર્સ છે આપણા માટે વિટામિન ડીનો. એટલે જે સર્કેડિયન રિધમ આપણા શરીરની જે છે ને એ સર્કેડિયન રિધમને આપણે સાચવવાની છે. અને આમ પણ એ જોઈશે કેલ્શિયમના એબ્સોર્પ્શન માટે. એક્ઝેક્ટલી. સૌથી ઇમ્પોર્ટન્ટ અને ઇન્ટરેસ્ટ આવે ક્વેશ્ચન કે ડાયટમાં આપણે શું ચેન્જ કરવા જોઈએ, શું લેવું અને શું સ્ટ્રિક્ટલી અવોઇડ કરવું જોઈએ. બહુ જ સરસ વાત કરી પૂજા. કેમ? કારણ કે અત્યારે લોકો ફૂડ જે છે ને એને ખબર નહીં સુપર ફૂડ તરીકે પણ બહુ બધી વસ્તુઓ અત્યારે ચાલી રહી છે, એવું પણ નામ આપે છે. એની સાથે સાથે ઘણા બધા ફૂડ એવા છે જે ખરેખર બહુ જ સારા છે પણ ભૂલાઈ ગયા છે. તો આ સમય દરમિયાન હું એવું કહીશ કે સ્પાઇસી ફૂડ એવોઇડ કરવાના, વધારે પડતું ગરમ મસાલાવાળું ફર્મેન્ટેડ ફૂડ એ નહીં લેવાનું. અને સૌથી પહેલી વાત ફ્રેશ અને ઘરનું બનાવેલું. આ બે વસ્તુ ઉપર ખાસ ફોકસ કરીશ કે જો ફ્રેશ ફૂડ હશે અને ઘરનું બનાવેલું હશે તો એની ઇફેક્ટ આપણા બોડી ઉપર બહુ જ સારી આવે છે. એની સાથે સાથે વાસી નહીં ખાવાનું, પછી બહુ વધારે પડતું ડ્રાય કે જે વાયુને વધારે છે, ઠંડુ એવું પણ નહીં ખાવાનું, જંક ફૂડને એવોઇડ કરવાનું. અને એડ કરવામાં હું એવું કહીશ કે મેનોપોઝ અથવા પેરીમેનોપોઝના સ્ટેજમાંથી જે કોઈ પણ લેડી પસાર થઈ રહી છે એના ભોજનમાં ગાયનું ઘી એ એક મસ્ટ એવું હું કહીશ. કેમ? કારણ કે ગાયનું ઘી છે ને એ એક લિપિડ છે અને એ આપણા શરીરની અંદર એસ્ટ્રોજનના લેવલને બેલેન્સ કરવામાં બહુ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. એની સાથે સાથે આ જે સમય છે ને પિત્ત અને વાતની વચ્ચેનો સમય, તો એ પિત્તનું પણ શમન કરે છે અને લિપિડ એટલે કે સ્નેહ હોવાથી વાયુનું પણ શમન કરે છે. તો તમે નસ્ય દ્વારા પણ એને નાકની અંદર નાખો અને સાથે સાથે તમારા ડાયટની અંદર પણ એડ કરો, પણ એ પણ તમારા વૈદ્યની સલાહ અનુસાર. તો એક ઘી વિશે તો હું કહીશ કે મસ્ટ છે. એની સાથે સાથે હું રાગી વિશે રિકમેન્ડ કરીશ કે રાગી જે છે એ કેલ્શિયમ અને આયરનનો બહુ જ સારો સ્ત્રોત છે. તો રાગીમાંથી અલગ અલગ વસ્તુઓ બનાવીને લઈ શકાય.
એની સાથે સાથે ફ્રેશ ફ્રૂટ છે એ, અને એક સરગવો છે ને અત્યારે બહુ જ ઇઝીલી અવેલેબલ છે અને સરગવામાંથી બહુ જ બધી રેસિપીસ બને છે. તો તમારા દિવસ દરમિયાનની દરેક જે તમે વસ્તુ બનાવો છો ને એમાંથી કોઈ એક મીલમાં તમે સરગવાને એડ કરો. આઈધર તમે એનો પાવડર લઈને પણ એડ કરી શકો અથવા તો સરગવાનો સૂપ બનાવીને પણ લઈ શકો છો. તો એ પણ આ સમય દરમિયાન બહુ જ ઉપયોગી છે. એની સાથે સાથે હું એવું કહીશ કે ચિયા સીડ, અળસીના બીજ, આને પણ લઈ શકાય. દાડમ એ લેવું જોઈએ. પછી આપણું સુપરફૂડ જેને આપણા આચાર્યએ કીધું છે આમળા માટે તો એવું કહેવાય કે તમારા દરેક મીલમાં આમળું હોવું જોઈએ. દરેક બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર ત્રણની અંદર તમે એનો ઉપયોગ કરી શકો. એ નથી કરી શકતા તો તમે ટેબ્લેટ સ્વરૂપે લઈ શકો છો, પાવડર સ્વરૂપે લઈ શકો છો. આમળાનો મુરબ્બો એ પણ છે, ચ્યવનપ્રાશ પણ છે. આમળામાંથી તો ઘણી બધી રેસિપીઝ હવે તો બને છે. તો એ બધાનો તમે આવી રીતે ઉપયોગ કરી શકો. એની સાથે સાથે હું એવું રિકમેન્ડ કરીશ કે જે બધા આપણે કહીએ ને કે આ મિલેટ્સ, તો એ મિલેટ્સ છે ને એ સારા જ છે, પણ પ્રકૃતિ અનુસાર એનો ઉપયોગ કરો. અને જો એનો ઉપયોગ કરો છો તો એમાં ઘી નાખીને ખાઓ. કેમ? કારણ કે એ મિલેટ્સ જે છે ને એ પોતે વૃક્ષ છે, એટલે એની વૃક્ષતાને ઓછી કરવા માટે આપણે એની સાથે ઘીનો ઉપયોગ કરવાનો છે. તો આવા બધા જે નાના નાના ઉપાયો છે અથવા તો નાના નાના ફેરફારો છે એના ઉપર ધ્યાન આપો. વેજીટેબલ્સ, ફ્રેશ વેજીટેબલ્સ, લીફી વેજીટેબલ્સ છે એનો ઉપયોગ કરો. અને ખાસ તો હું એવું કહીશ કે એકી સાથે વધુ પ્રમાણમાં ન લો ડાયટની અંદર. કે ભાઈ તમને ભાવે છે, માની લો કે તમને કોઈ વસ્તુ એવી છે કે જે વધારે ભાવે છે, તો તમે માત્રાવત આહાર કરો. આપણા આયુર્વેદમાં તો માત્રા ઉપર બહુ જ ભાર મૂકેલો છે. તો અહીંયા હું એ પણ કહીશ કે માત્રા જાળવો. થોડુંક ભોજન જે છે ભૂખ કરતાં ઓછું લો કે જેથી એને પચવા માટેનો સમય અને જગ્યા પણ રહે. તો ઇઝીલી આ બધા પ્રોબ્લેમ્સમાંથી તમે બહાર આવી શકો છો. ઓકે મેમ. આ સિવાય આસન અને પ્રાણાયામ કરવા જોઈએ તો એમાં કયા કયા તમે સજેસ્ટ કરશો? પ્રાણાયામની અંદર તો પૂજા હું કહું ને તો અનુલોમ વિલોમ પ્રાણાયામ સૌથી સારું છે. પછી ભ્રામરી પ્રાણાયામ, જેને ઊંઘ નથી આવતી એને રાત્રે સૂતા પહેલાં અનુલોમ વિલોમ, ભ્રામરી, ઓમકાર, ચેન્ટિંગ આ ખાસ કરવું જોઈએ. પછી શીતલી પ્રાણાયામ, હોટ ફ્લેશિસ જેને વધારે થાય છે એણે શીતલી પ્રાણાયામ કરવું જોઈએ. તો આ પણ કોઈ સારા યોગ શિક્ષકની દેખરેખ નીચે કરો તો વધારે સારું પરિણામ મળી શકે. એ સિવાય આસનની વાત કરું તો બટરફ્લાય આસન છે, પછી પર્વતાસન છે, સૂર્ય નમસ્કાર છે, સર્વાંગાસન છે, આવા ઘણા બધા છે. પશ્ચિમોત્તાનાસન એ તમારી મસલ્સની સ્ટ્રેન્થ પ્રમાણે અને તમારા બોડીની રિક્વાયરમેન્ટ પ્રમાણે તમે ડેઇલી બેઝ પર કરો તો તમને બહુ જ સારો ફાયદો થાય છે. મતલબ ફોર્સફુલી નથી કરવાનું, આપણે બોડી જે રીતે આપણી સપોર્ટ કરે એ રીતે ધીમે ધીમે વધારવાનું છે. યસ, ધીમે ધીમે વધારવાનું છે. એની સાથે સાથે આપણા જે મસલ્સ છે એની સ્ટ્રેન્થ વધારવાની છે, સ્ટ્રેચિંગ કરવાનું છે. સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ માટે હું વધારે રિકમેન્ડ કરીશ, કારણ કે અત્યારે કેવું છે કે આ ફેઝની અંદર છે ને મસલ્સને પાવર આપવાનો છે, આપણે એને બનાવવાના નથી. બરાબર છે ને? એટલે એ તમારું બોડી જેટલું એક્સેપ્ટ કરે એ જ પ્રમાણે ધીમે ધીમે આગળ વધો. તો મેમ આપણે ફિઝિકલ પર બહુ વાત કરી, હવે વાત કરવી છે સોશિયલ અને ઇમોશનલ વેલબિંગ પર, કે એ પણ બહુ જ જરૂરી છે. ફેમિલીનો સપોર્ટ, તો એના ઉપર તમે થોડુંક ડિટેલમાં કહો ને. પૂજા, આ એક બહુ જ મહત્ત્વની વાત છે. કેમ કે મેનોપોઝનો સમય છે ને, પેરીમેનોપોઝ કે પ્રીમેનોપોઝ જ્યારે શરૂ થાય છે ને, ખુદ ફિમેલને જ નથી સમજ આવતું કે મારી સાથે આ શું થઈ રહ્યું છે. તો કેવું છે કે એની સાથે જે રહે છે ને લોકો એને પણ નથી સમજમાં આવતું. બીજું કે ફિમેલ ખુલીને વાત નથી કરતી આના વિશે. તો મારું એવું માનવું છે કે આ સમય દરમિયાન એને ફિઝિકલ હેલ્પ તો જરૂરી છે જ, એની સાથે સાથે સૌથી વધારે ઘરના લોકોનો સપોર્ટ એની વધારે જરૂર છે. સૌથી વધારે કેવું છે કે એના પતિ અને બાળકોએ સમજવાની જરૂર છે કે અમારી સાથે
પહેલાં જે રહેતી હતી સ્ત્રી, એ સ્ત્રીનો સ્વભાવ હવે કેમ બદલાઈ ગયો આટલો બધો? તો એ જે સ્વભાવ બદલાય છે ને, એના માટે એને બ્લેમ કરવા કરતાં એ લોકો જો સપોર્ટ કરે અને એની આ સિચ્યુએશનને સમજે તો બહુ જ ઝડપથી આ ફેઝમાંથી એ બહાર આવી જાય. આમાં કેવું થાય છે કે જ્યારે ઘરના લોકો એને સમજી નથી શકતા ને, સ્ટ્રેસ વધે છે. એટલે આ સાયકલ ચાલતી જ રહેશે. હું તો એવું કહીશ કે સ્ત્રીએ જાતે જ પતિ અને બાળકોની સાથે આ બાબત વિશે વાત કરવી જોઈએ અને સમજાવવું જોઈએ કે આ હોર્મોન્સ જે મારા શરીરની અંદર ફેરફાર કરી રહ્યા છે અને એના દ્વારા જે ઇમોશનલ ટ્રોમામાંથી હું પસાર થઈ રહી છું, અથવા તો એવું કહી શકાય કે મને જે મૂડ સ્વિંગ્સ વારે વારે થાય છે, અચાનક જ ગુસ્સો આવી જાય છે, અચાનક જ રડવું આવે છે, કંઈ જ નથી હોતું તો પણ મને કંઈ જ ગમતું નથી. આ નથી ગમતું વાળું વાક્ય તો મેં એટલી બધી વાર પૂજા સાંભળ્યું છે ને કે મને એમ થાય કે તો શું, પણ હા, એ જ છે કે નથી ગમતું તો એ પણ એક ફેઝ છે, નીકળી જશે, કંઈ જ વાંધો નહીં. પણ આ સમય દરમિયાન ઘરના લોકો, વડીલો જો સાથે રહેતા હોય તો ખાસ વડીલોએ પણ સમજવાનું છે, પતિ અને બાળકોએ પણ સમજવાનું છે, અને એક હાર્મનીભર્યું વાતાવરણ આ સમય દરમિયાન જો ફિમેલને મળે, એની આ જર્ની બહુ જ ઇઝીલી પાસ થઈ જાય છે. અને ફેમિલીના સપોર્ટથી વધારે તો હું એવું નથી માનતી કે બીજા કોઈનો સપોર્ટ હોય. અને મેમ ઘણી વાર એવું બને છે કે એ લોકો કમ્પ્લેન કરતા હોય છે કે મને નોન વર્ધી લાગે છે પોતાની જાત માટે, કે હું કંઈ જ મારું વર્થ નથી એવી રીતે. તો શું એ લોકોએ કન્સલ્ટ કરવું જોઈએ ડૉક્ટરને? ચોક્કસ કરવું જોઈએ. કેમ? કારણ કે આ સમય દરમિયાન જો વાયુ બહુ જ વધી જાય, મૂડ સ્વિંગ્સ વધી જાય તો એને લઈને છે ને લો ફીલ થાય, કોન્ફિડન્સ બિલકુલ ઘટી જાય. અને એમાં પણ વર્કિંગ વુમન ઉપર જો હું વાત કરું તો આ સમય દરમિયાન કેવું હોય છે કે એમની એનર્જી ઘટતી હોય છે. કામ તો એટલું જ છે, ઓફિસમાં જઈને પણ એટલું જ કામ કરવાનું છે, ઘરની જવાબદારીઓ પણ એટલી જ છે, તો આ બધી જ વસ્તુઓને એ હેન્ડલ નથી કરી શકતી, અને એ હેન્ડલ નથી થતું એનો પણ એને સ્ટ્રેસ આવે છે. એટલે આ સ્ટ્રેસમાંથી જ બહાર આવવા માટે એમણે ખાસ આ બધી વસ્તુઓ જે આપણે લાઈફસ્ટાઈલ વિશે ચર્ચાઓ કરી એનું ધ્યાન રાખવું જોઈએ. અને જો કોઈ ફિમેલ એ બધી વસ્તુઓ નથી કરી રહી તો એના ઘરના લોકોએ એને પ્રેમપૂર્વક સમજાવીને એની પાસે આ બધી વસ્તુ કરાવડાવવાની, એની સાથે સાથે જરૂર પડે તો કાઉન્સેલરની પણ સલાહ લેવાની, કોઈ સારા આયુર્વેદિક વૈદ્યની પણ સલાહ લઈ અને આ બધી જ વસ્તુઓમાંથી એ બહાર આવી શકે છે. અને મેમ એજના લીધે એને બીજા પણ ફેક્ટર્સ કામ કરતા હોય, એનો પણ અસર આવવાની ચાન્સીસ છે ને, કે જેમ કે વર્કિંગ હોય તો રિટાયરમેન્ટ આવતું હોય, અથવા કરિયરમાં થોડા ડાઉનફોલ આવતા હોય, પછી ચિલ્ડ્રન છે તો એ માઇગ્રેટ કરી જતા હોય હાયર એજ્યુકેશન માટે અથવા જોબ માટે, તો એ પણ થોડું બોધર કરતું હોય ને મેન્ટલ હેલ્થને. તો સાચી વાત છે પૂજા. આ સમય થોડો અઘરો છે સ્ત્રી માટે. સ્ત્રીની દુનિયા છે ને એના ફેમિલી પૂરતી જ હોય છે. એ બાળકો, વડીલો અને પતિની આસપાસ જ ઘેરાયેલી હોય છે. હવે આ સમય દરમિયાન કેવું થાય છે કે વર્કિંગ હોય કે ના હોય, પણ બાળકો મોટા થઈ ગયા છે, બાળકો સ્ટડી માટે આઈધર જોબ માટે દૂર જાય છે, તો એને લોનલી ફીલ થાય છે. અત્યાર સુધી શું હતું કે બાળકોમય જિંદગી હતી, એમની પાછળ સમય જતો હતો, વધારે સમય જતો હતો. હવે એ જ સમયનો ઉપયોગ કઈ બાજુ કરવો એ સમજ નથી આવતું. તો હું અહીંયા એવું રિકમેન્ડ કરીશ કે આ સમય દરમિયાન અગર જો તમે વર્કિંગ છો તો પણ તમે તમારા વર્કફોર્સને સમજો, ફોર્સફુલી કશું જ ના કરો, તમે બ્રેક લો, થોડું કામ જે છે એનું પ્રેશર ઓછું કરો, અને એની સાથે સાથે સોશિયલ એક્ટિવિટી વધારો. સોશિયલ, જેમ કે લોનલી ફીલ થાય છે ને તો લોકો શું કરે છે કે બીજા લોકો સાથે કટ ઓફ કરી દે છે. કટ ઓફ નહીં કરો, પણ એકબીજાની સાથે હળતા મળતા રહો, તમારા જેવા જ લોકોનું સર્કલ બનાવો, તમારા જૂના ફ્રેન્ડ્સને યાદ કરો, જૂના ફ્રેન્ડ્સને ફરી પાછા મળો, બધી જૂની વાતો યાદ કરો, એ ગ્રુપ બનાવો, ગ્રુપ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થાઓ. તો આ બધી વસ્તુઓ કરવાથી કેવું થશે કે ફિલિંગ એવી આવશે કે હું એકલી નથી, મારી પણ દુનિયા છે. પોતાની જાતનું મહત્ત્વ વધારો, સેલ્ફ કેર અને સેલ્ફ લવ આ પણ એટલી જ જરૂરી વસ્તુ છે. અત્યાર સુધી ભલે તમે તમારા ફેમિલી માટે બધું જ કર્યું, પણ હવે સમય આવ્યો છે કે તમે તમારી જાતને પણ
આગળ લઈ આવો અને સેલ્ફ લવ અને સેલ્ફ કેર કરો. આમ જોવા જઈએ તો થોડું ફ્રી મુક્તિ મળી છે જવાબદારીમાંથી, તો ગમતી એક્ટિવિટી પેશન કન્ટિન્યુ કરવો જોઈએ આપણે. શ્યોર, કારણ કે ઘણી બધી ફિમેલ તો મેં એવી પણ મારી પેશન્ટ જે છે એમાં મેં જોઈ છે કે એ લોકોને સમહાવ એ પણ નથી યાદ હોતું કે મને શું શોખ હતો, મારી શું એવી કંઈ ગમતી પ્રવૃત્તિ હતી કે જે હું નાની હતી ત્યારે કરતી હતી, અથવા તો મને એવું કંઈ એમ્બિશન્સ હતું કે મારે આવું કરવું છે, આવું બનવું છે, બધું જ ભૂલી ગયા હોય છે. તો બરાબર છે, ફેમિલીની જે કોઈ પણ જવાબદારીઓ છે એ આપણે કરી, હવે જ્યારે એ બધામાંથી પણ નિવૃત્તિ તરફ જઈ રહ્યા છીએ તો જાતને મહત્ત્વ આપો. તમારી કોઈ પ્રવૃત્તિ, તમારો કોઈ શોખ જે તમે નથી સમય અને જવાબદારીઓના અભાવ સ્વરૂપે નથી કરી શક્યા, પૂરો કરો. લોકોને મળો, જૂના ફ્રેન્ડ્સને યાદ કરો અને આ રીતે તમે તમારી જાતને બિઝી રાખો. તમારી મનગમતી પ્રવૃત્તિમાં જો તમે સમય આપશો તો આ ફેઝ બહુ જ આરામથી નીકળી જશે. એન્ઝાઇટી, સ્ટ્રેસ આ બધું જ ભૂલી જશો. એક સેકન્ડ ઇનિંગ તરીકે નવી શરૂઆત કરી શકાય જીવનની. ડેફિનેટલી સેકન્ડ ઇનિંગ જ છે અને ઘણી વખત સેકન્ડ ઇનિંગ ફર્સ્ટ ઇનિંગ કરતાં વધારે બેટર હોય છે. અને મેમ કોઈ એવી ડ્રગ્સ તમે સજેસ્ટ કરશો આ ફેઝ માટે? હા, કોમન અમુક એવી ડ્રગ્સ છે, પરંતુ એક સલાહ પહેલાંથી જ આપીશ કે તમારી પ્રકૃતિનું જજમેન્ટ કોઈ સારા આયુર્વેદિક વૈદ્યને મળીને જ લો અને વૈદ્યની સલાહ અનુસાર જ આ બધી જ મેડિસિનનો ઉપયોગ કરો તો એ તમારા ફાયદામાં રહેશે. જેમ કે શતાવરી, તો શતાવરીને તો આયુર્વેદમાં સ્ત્રી મિત્ર એવું પણ કીધેલું છે અને જે મેનોપોઝની અંદર હોર્મોન્સની વધઘટ થાય છે તો એના માટેનું બેસ્ટ ડ્રગ જે છે એ શતાવરી છે. તો શતાવરીને તમે ઘી તરીકે પણ ઉપયોગમાં લઈ શકો, એની સાથે શતાવરીનો ક્ષીરપાક પણ બનાવીને લઈ શકાય. બીજી મેડિસિન છે અશ્વગંધા, તો જે ઊંઘ નથી આવતી અને વાયુ જ્યારે શરીરમાં બહુ વધી ગયો હોય ત્યારે અશ્વગંધા લેવાથી ન્યુરોન્સ જે છે એ નરિશમેન્ટ એને મળે છે અને સાથે સાથે વાયુનું શમન થવાથી આપણને ઊંઘ પણ સારી રીતે આવે છે. એના પછી હું એવું રિકમેન્ડ કરીશ કે બ્રાહ્મી, તો બ્રાહ્મી જે છે એ બ્રેઇન સ્ટિમ્યુલેટર તરીકે અથવા તો બ્રેઇન ટોનિક તરીકે આપણી અંદર પ્રસિદ્ધ છે આયુર્વેદની અંદર. તો હું એવું કહીશ કે જ્યારે બ્રાહ્મી જે છે, શંખપુષ્પી બ્રાહ્મી જેવી વનસ્પતિઓનો જો આપણે ઉપયોગ કરીએ તો એ બ્રાહ્મી છે એનો તિક્ત રસ છે તો એ પિત્તનું પણ શમન કરશે અને સાથે બ્રેઇન ટોનિક તરીકે પણ કામ કરશે. બીજી એક મેડિસિન છે યષ્ટિમધુ, તો એ પણ આ સમય દરમિયાન જો ઉપયોગ કરવામાં આવે તો પિત્તનું શમન કરે છે. સાથે આપણે વાત કરી કે સુપરફૂડ આપણું આમળા, આમલકી જેને આપણે કહીએ સંસ્કૃતમાં, એ આમલકીનો ઉપયોગ પણ દવા તરીકે અથવા તો કોઈ રેસિપીની અંદર આપણે એનો ઉપયોગ કરીએ તો એ પણ આપણને બહુ જ સારું રિઝલ્ટ આપે છે. તો આવી ઘણી બધી મેડિસિન્સ છે જે મેનોપોઝના આ ટ્રાન્ઝિશન ફેઝમાં હેલ્પફુલ થઈ શકે છે અને એના દ્વારા આ જર્નીને તમે બહુ જ ઇઝીલી પાસ કરી શકો છો. અને સાથે સાથે ગટ હેલ્થ જ્યારે બગડે છે ત્યારે એ ગટ હેલ્થને સુધારવા માટેની પણ ત્રિફલા છે, હરિતકી છે, એવી મેડિસિન્સ છે એનો પણ ઉપયોગ વૈદ્યકીય સલાહ અનુસાર કરી શકાય. તો મેમ શરૂ કરીએ આપણે રેપિડ ફાયર રાઉન્ડ? શ્યોર. તો પહેલો ક્વેશ્ચન, શું આપણે મેનોપોઝને એક રિટાયરમેન્ટ કે ફૂલ સ્ટોપ તરીકે લેવું જોઈએ? યસ અને નો બંને આવી શકે છે, કારણ કે યસ એટલે રિટાયરમેન્ટ એ છે કે માસિક ધર્મથી મુક્તિ મળે છે અને નો એટલે કે આ ફેઝને આપણે વધારે ગ્રેસફુલી આગળ લાઈફની અંદર અચીવ કરવાનું છે. કયા એક બે ફૂડ જે આપણે ડાયટમાં કમ્પલસરી ઇન્ક્લુડ કરવા જોઈએ? ડાયટની જો વાત કરું તો એક તો ગાયનું ઘી છે, પછી રાગી અને કાળા તલ, એ આપણે આપણા ફૂડની અંદર એડ કરવા જોઈએ. સૌથી વધારે જોવા મળતા સિમ્ટમ્સ? સૌથી વધારે તો હોટ ફ્લેશિસ, મૂડ સ્વિંગ્સ અને વેઇટ ગેઇન. અને જો કોઈ વુમન તમારી પાસે પ્રી મેનોપોઝ પીરિયડમાં જ આવી હોય, જસ્ટ એન્ટર જ થઈ હોય, તો તમે એને સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ એક બે ગોલ્ડન સલાહ કઈ આપશો? સૌથી વધારે ગોલ્ડન સલાહ તરીકે જો કહું ને તો એની જે લાઇફસ્ટાઇલનું મેનેજમેન્ટ છે ને એ, અને એની અંદર ફૂડ પણ આવી જાય. અમુક જે આપણે સુપરફૂડની વાત કરી એ ફૂડ એડ કરવા જોઈએ અને એની સાથે સાથે એક્સરસાઇઝ
જે છે મસ્ટ છે, કારણ કે એક વખત એ રિધમ ચાલુ થશે તો મેટાબોલિઝમ છે એ પણ બહુ જ વ્યવસ્થિત રીતે ચાલશે. એટલે એક્સરસાઇઝ અને લાઈફસ્ટાઈલ એક્સરસાઇઝ અને લાઈફસ્ટાઈલ મેનેજમેન્ટની તો છે જ વાત, એની સાથે સાથે ઇમોશનલ જે ટ્રોમા જે થતો હોય અથવા તો ઇમોશનલ ફિમેલ ઓલરેડી વધારે હોય તો ઇમોશન્સને કેવી રીતે કંટ્રોલ કરવા એના વિશે પણ હું એને સમજાવીશ અને કહીશ કે એ વસ્તુનું જો ધ્યાન રાખશે તો આગળ સ્ટ્રેસ જે છે એ વધારે જનરેટ નહીં થાય. ઓકે મેમ. અને પહેલાંના મેનોપોઝમાં અને અત્યારે મેનોપોઝમાં ફિમેલને જે આવે છે એમાં કોઈ ફરક જોવા મળે છે, અને તો મળે છે તો કેમ જોવા મળે છે? બહુ ફરક જોવા મળે છે. મમ્મી દાદીને પણ મેનોપોઝ આવ્યું હતું, એ લોકોને બહુ જ શાંતિથી પસાર થયું હતું. અત્યારના સમયમાં નથી થતું. એનું રીઝન એ છે આ બધા લક્ષણો વધારે પ્રમાણમાં જોવા મળે છે. એની પાછળ બહુ બધા રીઝન્સ છે, જેમ કે એક તો આપણી લાઈફસ્ટાઈલ, આપણું બેઠાડું જીવન, જંક ફૂડની વધારે પડતી ઇન્ટેક આપણો અને એક્સરસાઇઝનો અભાવ. જે આપણા મમ્મી દાદી હતા એમનું જે જીવન હતું એ આટલું બેઠાડું નહોતું. એમને ઘરનું કામ જ એટલું પહોંચતું હતું કે કસરત જેવું થઈ જતું હતું. બીજું, ફ્રેશ અને ઘરનું જ બનાવેલું એ લોકો જમતા હતા, એટલે જંક ફૂડનો તો સવાલ જ નથી. અને સ્ટ્રેસ લેવલ પણ ત્યારે ઓછું હતું. અત્યારે શું થયું છે કે વર્કિંગ લેડી પણ એટલી જ વધી ગઈ છે, એટલે વર્કનું પણ પ્રેશર છે, સાથે ફેમિલીમાં પણ, સાથે પોતાના બોડીની અંદર પણ જે ચેન્જીસ થઈ રહ્યા છે એનું પણ એક સ્ટ્રેસ છે. એટલે આ સ્ટ્રેસ પણ વધવાથી આ બધા લક્ષણો અને આ બધી તકલીફો વધે છે. ઓકે, બહુ સેટિસ્ફેક્ટરી આન્સર આપ્યા મેમ તમે બધાના જ. હવે મેમ એ પૂછવું છે કે તમે બહુ જ બધા પેશન્ટ જોયા છે, તો એમાંથી કોઈ વારંવાર પૂછાતો ક્વેશ્ચન કે કોઈ અલગ ક્વેશ્ચન અમને સજેસ્ટ કરો કે કેવા ક્વેશ્ચન આવતા હોય છે પેશન્ટ તરફથી? પેશન્ટ તરફથી છે ને એક બહુ જ અગત્યનો ક્વેશ્ચન એ છે કે મારું ગર્ભાશય જે છે એ તો બહુ સમય પહેલાં જ નીકળી ગયું છે ડ્યુ ટુ એની રીઝન, તો પણ મને મેનોપોઝ આવે? હા, આવે. એવું નથી કે ગર્ભાશય નીકળી ગયું છે તો તમને મેનોપોઝના જે લક્ષણો છે એ નહીં જોવા મળે. કેમ? કારણ કે શરીરની અંદર હોર્મોન્સ તો છે જ ને, એ હોર્મોન્સ જ અપ એન્ડ ડાઉન થાય છે, ઇમ્બેલેન્સ થાય છે, અને એને લઈને જ આ બધા સિમ્ટમ્સ જોવા મળે છે. એટલે જેના શરીરમાંથી ગર્ભાશય નીકળી ગયું છે એને પણ વધતા ઓછા પ્રમાણમાં આ બધા જ લક્ષણો જોવા મળે છે, અને આ બધા જ ફેઝમાંથી એ લોકો પણ પસાર થાય છે. કેટલા ટાઈમ સુધી મને આ લક્ષણો જોવા મળશે, એનું કોઈ ડ્યુરેશન ખરો? આનું ડ્યુરેશન છે ને પૂજા નક્કી નથી કરી શકાતું. કેમ? કારણ કે દરેકની પ્રકૃતિ અલગ છે. તો આ પ્રકૃતિ પ્રમાણે અને એની સાથે સાથે તમે કેટલી કેર કરો છો, તમારી કેટલો સપોર્ટ લો છો, એના ઉપર આ લક્ષણોનો આધાર રહેલો છે. જો તમે કેર કરો, સપોર્ટ લો છો, મેડિસિનનો, એક્સરસાઇઝનો, તમારી લાઈફસ્ટાઈલને સુધારો છો, તો આ લક્ષણો બહુ ઝડપથી જાય છે. અધરવાઇઝ ઘણીવાર એવું બને છે કે વર્ષો સુધી ચાલે છે. પૂજા, એક બહુ જ સરસ વાત હું કહેવા માંગીશ. આપણે આટલી બધી અવેરનેસ માટે વાતો કરી, એમાં નોઈંગ ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ, ડુઈંગ ઇઝ ઇમ્પોર્ટન્ટ. તો ફિમેલ્સને હું આ એક જ સલાહ આપીશ: ડુ યોર બેસ્ટ, લવ યોર સેલ્ફ અને કેર યોર સેલ્ફ. બહુ જ સરસ વસ્તુઓ અમને જાણવા મળી. તમે તમારું નોલેજ, અત્યાર સુધીના અનુભવો, પેશન્ટના સવાલો, એને કેવી રીતે જવાબ આપવા જોઈએ, એ બધી જ વસ્તુઓ મેળવીને અમને સરળ શબ્દોમાં જે સમજાયું એમાં અમને બહુ જ મજા આવી સાંભળવાની અને સમજવાની. અને તમે તમારો જે ઇમ્પોર્ટન્ટ ટાઈમ અને નોલેજ શેર કર્યું એ માટે થેન્ક યુ મેમ. થેન્ક યુ સો મચ તમારી ટીમનો. હું પણ ઘણા સમયથી વિચારતી હતી કે મેનોપોઝ એક એવી અવસ્થા છે કે જેના વિશે સમાજમાં હજી એટલી અવેરનેસ પણ નથી. તો આવો ટૉપિક લેવા બદલ અને લોકો સુધી પહોંચવા બદલ અને આટલું સરસ આયોજન અને આવી ઓપોર્ચ્યુનિટી મને આપવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ મેમ. અને આ સાથે હું આયુર્વેદતા ટીમનું પણ થેન્ક યુ કરવા ઈચ્છીશ કે જેની મહેનતથી આ પોડકાસ્ટનું આયોજન થયું છે. તમને બધાને એક રિક્વેસ્ટ છે કે જેટલો વધુ આ પોડકાસ્ટ શેર કરશો એટલી વધુ ને વધુ લોકોને હેલ્પ મળી રહેશે. કોઈને મધર, સિસ્ટર, વાઈફ, ફેમિલી ફ્રેન્ડ, કલીગ, ઘણા લોકોને હેલ્પ મળી શકે. અવેરનેસ વધારેમાં વધારે ફેલાય, સફરિંગ ઘટે. તો વધારે ને વધારે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પોડકાસ્ટને લાઇક અને શેર કરજો. થેન્ક યુ એવરીવન ફોર લિસનિંગ.